હેલો એવરીવન, મારી ચેનલ અમેઝિંગ ફૂડમાં હું તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડે બનવાના છે ઢોસા. જી હા ફ્રેન્ડ્સ, ઢોસાની ખીરું બનાવવાની રીતથી લઈને ઢોસા ઉતારવા સુધીની દરેક પ્રોસેસ હું આજ તમને બતાડવાની છું. તો પ્લીઝ ધ્યાનથી જોજો અને વિડીયોને એન્ડ સુધી જોવા માટે વિનંતી છે. તો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ આપણે. અહીંયા ફ્રેન્ડ્સ મેં 4 કપ જેટલા ચોખા લીધા હતા અને રાત્રે તેને પલાળી દીધા હતા. અને અહીંયા મેં 2 કપ જેટલી અડદની દાળ લીધી હતી, તેને પણ રાતે આ રીતે પલાળી લીધી ધોઈને. અને અત્યારે હું બંનેને મિક્સ કરી અને મિક્સરમાં પીસી લઈશ. ફ્રેન્ડ, જો તમારે અલગ અલગ પીસવી હોય તો તે પણ પીસી શકો છો, પણ હું અહીંયા બંનેને મિક્સ કરીને પીસીશ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં મિક્સરમાં પીસી અને ખીરું તૈયાર કરી લીધું છે. ફ્રેન્ડ્સ, હવે અને 6 થી 7 કલાક માટે આપણે રહેવા દેવાનું છે, જેથી કરીને 6 થી 7 કલાકમાં તેને સરસ આથો આવી જશે. શિયાળાનો ભાગ હોય ફ્રેન્ડ્સ, તો થોડુંક નવસેકું પાણી પણ તમે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવું સરસ આથો આવીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ઢોસા ઉતારવાની તૈયારી કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા એક પેન પર હું તેલ લગાડીને આ રીતે કમ્પ્લીટ તૈયાર રાખેલું છે. હવે આપણે તવી સરસ ગરમ થઈ જાય એટલે આ રીતે એક કોટનનું કપડું લઈ ફરતે પાણી આ રીતે ચોપડવાનું છે. ફ્રેન્ડ્સ, કપડું પણ એકદમ લીલું હોવું જોઈએ, પાણીવાળું. હવે આ રીતે વચ્ચે આપણે ખીરાને પાથરશું. ફરતે આ રીતે ચમચા વડે ફેરવવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઢોસા આછા બનાવવા હોય કે જાડા બનાવવા હોય એ તમારી ચોઈસ ઉપર છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં સેજ આછા ઢોસા ઉતાર્યા છે અને ચમચી વડે આપણે ફરતે આ રીતે તેલ છાંટી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે ઢોસા એકદમ સરસ પાકી રહ્યા છે. અહીંયા કલર પણ ચેન્જ થઈ રહ્યો છે અને સરસ રીતે ઉચકી પણ જઈ શકે છે. પલટાવી શકો છો તમે સરસ રીતે. હવે આપણે અહીંયા લસણની ચટણી વચ્ચે આ રીતે એડ કરીશું. હવે આપણે વચ્ચે આ રીતે મસાલો એટલે કે બટેટાનું શાક જે ઢોસાનું હોય છે એ આ રીતે પાથરશું. ફ્રેન્ડ્સ, આ બટેટાના માવાનો વિડીયો પણ મેં મારી ચેનલ પર મૂક્યો છે, તો પ્લીઝ એ પણ તમે જોઈ શકો છો. પ્લીઝ મારી ચેનલ પર જોઈને આ માવાની રીત પણ તમે જોઈ લેજો. અને નારિયેળની ચટણી અને સાંભર એટલે કે ઢોસાની જે દાળ હોય છે એની રેસીપી પણ મારા ચેનલ પર મૂકેલી છે, તો પ્લીઝ એ પણ તમે જોઈ લેજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયો મસાલા ઢોસા. ફ્રેન્ડ્સ, હજી એક હું તમને ઢોસો ઉતારીને બતાડું છું. આ ઢોસો પ્લેન ઢોસો છે. ફ્રેન્ડ્સ, આ રીતે સેન્ટરમાં આપણે ઢોસાનું ખીરું પાથરતા જઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે, જરૂરથી ટ્રાય કરજો. બહુ જ સરળતાથી અને બહુ જ સરસ રીતે ઢોસા ઉતરશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઢોસાનો કલર ચેન્જ થઈ રહ્યો છે એટલે કે ઢોસા સરસ પાકી રહ્યા છે. ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ પાકી રહ્યા છે ઢોસા.
આસાનીથી તમે પલટાવી પણ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણો પ્લેન ઢોસા પણ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ ક્રિસ્પી અને એકદમ સરસ કલર આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ઇઝી છે. પ્લીઝ ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ઢોસા ઉતરશે. ફ્રેન્ડ્સ, હજી એક હું તમને મસાલા ઢોસા ઉતારીને બતાવું છું. આ રીતે આપણે પાણી ફરતી ચોપડી દેવાનું છે. આ રીતે સેન્ટરમાં આપણે ઢોસાનું ખીરું ફરતે આ રીતે લગાડતા જઈશું ફ્રેન્ડ્સ. અને આ રીતે ફરતે તેલ પણ લગાડી દેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, ઢોસાના માવાની રેસીપી અને નારિયેળની ચટણી અને સંભાર એટલે કે ઢોસાની દાળની રેસીપી પણ મારા ચેનલ પર મૂકેલી છે. તો પ્લીઝ તમે એ પણ જોઈ શકો તો પ્લીઝ જોઈ લેજો. એ પણ હું સ્ટેપ બાય સ્ટેપ સરખું સમજાવીને મૂકેલી છે. તો પ્લીઝ જોઈ લેજો ફ્રેન્ડ્સ. હવે આ રીતે વચ્ચે આપણે માવો મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ઇઝી છે ઢોસા ઉતારવા. પ્લીઝ તમે ઘરે ટ્રાય કરજો. તમે જોઈ શકો છો એકદમ ઇઝી અને ક્રિસ્પી ઢોસા તૈયાર થઈ ગયા છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ રીતે ઢોસાના પડને આ રીતે વારી લેશું. તો તૈયાર છે આપણા મસાલા ઢોસા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી અને મસાલેદાર ઢોસો તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ઇઝી છે. પ્લીઝ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારા ચેનલ પર મેં સાંભર અને નારિયેળની ચટણી અને ઢોસાનો માવો એની રેસીપી પણ મૂકેલી છે. પ્લીઝ એ પણ જોઈ લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાર સુધી રજા આપજો. આવજો. થેન્ક્સ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ.